حيدر. الله أكبر الله أكبر. ذبح الحسين يا حيدر, ذبح الحسين يا حيدر. الله أكبر الله أكبر. ذبح الحسين يا حيدر, ذبح الحسين. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين, وصلى الله على سيد الأنبياء والمرسلين, سيدنا ونبينا وحبيب قلوبنا, وطبيب نفوسنا, وشفيع ذنوبنا, أبي القاسم محمد. اللهم صل على محمد وآل وعلى آله الطيبين الطاهرين المعصومين المظلومين الذين أذهب الله عنهم الرجس وطهرهم تطهيرا. اللهم صل على محمد وآل محمد. صلى الله عليك يا أبا عبد الله, صلى الله عليك يا ابن رسول الله, صلى الله عليك يا مظلوم يا شهيد بأرض كربلاء. السلام على الحسين وعلى علي بن الحسين وعلى أولاد الحسين وعلى أصحاب الحسين, واللعنة الدائمة الباقية على أعدائهم أجمعين منذ عداوتهم إلى قيام يوم الدين أما بعد. فقد قال الله الحكيم في كتابه الكريم, بسم الله الرحمن الرحيم, لا يكلف الله نفسا إلا وسعها, صدق الله العلي العظيم. اللهم صل على محمد. Respected مؤمنين and مؤمنات, السلام عليكم ورحمة الله وبركاته. الله سبحانه وتعالى کوئی پن انسان نے એની તાકત કરતાં વધારે તકલીફ નથી આપતો. જે દીન અલ્લાહે દુનિયામાં મોકલાવ્યો છે એ દીન ઇન્સાનો માટે ઝહેમત નથી, બલ્કે ઇન્સાનોની રૂહની જરૂરત છે. કેમ કે અલ્લાહ સુબહાનહુ વ તઆલાની ذات અરહમુર રહીમીન છે. હંમેશા અલ્લાહ રહેમનો બંદાઓ સાથે વર્તાવ કરે છે. જેવી રીતે અલ્લાહ અહીંયા રહેમનો વર્તાવ કરે છે, એવી રીતે આવવાવાળી હંમેશાની જિંદગીમાં પણ બંદાઓ સાથે રહેમનો વર્તાવ કરવાનો છે. અલ્લાહની જેટલી પણ સિફાતો છે એમાંથી ઉત્તમ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે અલ્લાહની સિફત છે એ છે અલ્લાહ રહીમ છે. કેમ કે અલ્લાહ રહીમ છે એટલે અલ્લાહ પસંદ કરે છે કે બંદાઓની જિંદગીમાં પણ એકબીજાની સાથે રહેમતનો સ્લૂક અને વર્તાવ હોવો જોઈએ. ઘણો સમય આપણી જિંદગીમાં એવો સમય એવો ટાઈમ આવે છે કે આપણે ક્વેશ્ચન કરીએ છીએ કે અલ્લાહ સુબહાનહુ વ તઆલા રહીમ છે તો શા માટે અલ્લાહ સુબહાનહુ વ તઆલા આવી રીતે કરે છે. જે પણ ઇન્સાનની જિંદગીમાં હોય છે વધારે ભાગે આપણે સમજી નથી શકતા કે અલ્લાહ રહીમ છે તો પછી અલ્લાહ જે છે અમારી જિંદગીમાં બીમારી છે, તકલીફ છે, બીજા બધા પ્રોબ્લેમ્સ છે. ઘણી ટાઈમ ઉપર તો પ્રોબ્લેમ્સ પોતે આપણે ક્રિએટ કરીએ છીએ, પણ અલ્લાહ જે છે એ બંદાઓ ઉપર જે છે ઝુલ્મ નથી કરતો. ઇન્સાનને યકીન હોવું જોઈએ ઇન્સાનની જિંદગીમાં આ વાત ઉપર જે છે. જેવી રીતે ઇન્સાન પોતા ઉપર યકીન ધરાવે છે કે હું એક્ઝિસ્ટ કરું છું, બિલીવ કરે છે કે હું એક્ઝિસ્ટ કરું છું, એવી જ રીતે અલ્લાહની રહેમત ઉપર યકીન હોવું જરૂરી છે. જો અલ્લાહની રહેમત ઉપર યકીન હોય તો પછી ઇન્સાનની જિંદગી જે છે ભલે તકલીફથી ભરેલી હોય, પ્રોબ્લેમ ઇન્સાન ફેસ કરતો હોય, પણ ઇન્સાનની જિંદગી જે છે ઈમાન અને યકીનની સાથી હશે. એની પહેલાં કે હું મારું બયાન જે છે શરૂ કરું, હું તમને રિક્વેસ્ટ કરું છું
કે ઇમામ ઝમાના અજલ અલ્લાહ તઆલા ફરજહુ શરીફની સલામતી અને ઝહૂર માટે બાવાઝે બલન સલાવાત. આ દુનિયામાં જેટલી પણ વસ્તુઓ છે જે એક્ઝિસ્ટ થાય છે, નાની કોઈ ઓબ્જેક્ટ હોય, મોટો કોઈ ઓબ્જેક્ટ હોય, એની ફોર્મમાં જેટલી પણ વસ્તુઓ છે એની પાછળ એક જ વસ્તુ જે છે અલ્લાહની સિફત છે, અલ્લાહનું એટ્રીબ્યુટ છે, એ છે રહેમત. તમે દુઆઓમાં એનો તરજુમો તમે વાંચશો તો તમને દરેક જગ્યા ઉપર નબી અને આલે નબીએ અલ્લાહની ખુસૂસી રહેમતની વાત કરી છે. અલ્લાહુમ્મ ઇન્ની અસ્અલુકા બે રહમતિકા લતી વસિઅત કુલ્લ શૈ. એ અલ્લાહ, હું તારી બારગાહમાં તારી એ રહેમતના વાસ્તાથી સવાલ કરું છું જે દરેક વસ્તુ ઉપર છે. કોઈ એવો ઓબ્જેક્ટ નથી, કોઈ એવી વસ્તુ નથી યુનિવર્સમાં કે જેના ઉપર તારી રહેમત ન હોય. એનો મતલબ શું છે? એનો મતલબ એ છે, દુનિયામાં જેટલી પણ વસ્તુઓ સર્વાઈવ થાય છે, દુનિયામાં જેટલી પણ વસ્તુઓ લાઈફના ફોર્મમાં છે, તમામને તમામ વસ્તુઓ જે છે એ બાકી છે અને બાકી રહેવાની છે બીકોઝ ઓફ અલ્લાહ મર્સી. કેમ કે અલ્લાહ મર્સીફુલ છે. આપે ફરમાયું કે તમે દુનિયામાં જાનવરોની વચમાં હોય, ઇન્સાનોની વચમાં હોય, ઇન્સાન શા માટે એકબીજાની સાથે જિંદગી ગુજારે છે? કેમ કે એનું કારણ એ છે કે અલ્લાહની રહેમત છે. નહીં તો બની શકે છે કે મા બાપ જે છે પોતાના બચ્ચાથી મોહબ્બત કરે નહીં. શા માટે મા બાપ જે છે બચ્ચાથી મોહબ્બત કરે છે? ભાઈઓથી મોહબ્બત છે, બહેનથી મોહબ્બત છે, દોસ્તોથી મોહબ્બત છે, બીજા લોકો જે છે આપણે એનાથી પ્રેમ કરીએ છીએ. કારણ શું છે? કેમ કે અલ્લાહએ જે છે એ મોહબ્બત રાખી છે, એ અલ્લાહની ખાસ રહેમત છે, એટલે આપણે દુનિયામાં જે છે આટલી સારી દુનિયા દેખાય છે. પણ એનું કન્ડિશન છે, અલ્લાહએ જે છે પોતાની સિફત જે છે મેનિફેસ્ટ કરી છે અને જગ્યા જગ્યા ઉપર પોતાની રહેમતની વાત કરે છે. એનો મતલબ શું છે? એનો મતલબ એ છે કે તમે ખાલી એની રહેમતની વાત નહીં કરો, તમારી જિંદગીમાં પણ જે રહેમત હોવી જોઈએ એકબીજા માટે. એટલે તમે જોશો શરિયતનો હુકમ છે, તમારે કોઈ કામ કરવું હોય તો પહેલાં બિસ્મિલ્લાહ પઢો. ઉઠતા, બેસતા, વાંચતા, ખાતા, સૌ પ્રથમ જે છે આ કુરાનની આ આયત જે છે એ જરૂરી છે. એટલે કુરાને મજીદના સૂરા જે છે 114 છે. એક સૂરાની બિગિનિંગમાં જે છે એ બિસ્મિલ્લા નથી, પણ 114 વખત કુરાનમાં બિસ્મિલ્લા છે. શા માટે? એનું કારણ શું છે? ઓલમાં લખ્યું છે અલ્લાહ બિસ્મિલ્લાહમાં ઘણી બધી સિફતો અલ્લાહ રાખી શકતો હતો, પણ અલ્લાહએ બિસ્મિલ્લાહમાં કોઈ સિફત રાખી નહીં, ખાલી એક જ સિફત રાખી છે જેનું નામ છે રહેમત. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્લાહ જે છે એ દયાળુ છે, અલ્લાહ જે છે મર્સીફુલ છે, અલ્લાહ બંદાઓની સાથે વર્તાવ જે છે રહેમતનો કરે છે. શા માટે આ આયતમાં અલ્લાહે રહેમતની સિફત રાખી? જેથી બંદાઓ બિસ્મિલ્લાહ પડે અને બંદાઓની જિંદગીમાં પણ જે છે એકબીજા માટે રહેમત પેદા થાય. નહીં કે બંદાઓ જે છે બંદાઓ પર જુલ્મ કરે, નહીં. જેવી રીતે અલ્લાહ બંદાઓ ઉપર રહેમત નાઝિલ કરે છે અને રહેમતની સાથે વર્તાવ કરે છે, એવી રીતે બંદાઓ એકબીજાની સાથે રહેમતનો સલૂક કરે. એક સવાલ અહીંયા થાય છે, અમને તો જિંદગીની જરૂરત હતી નહીં. અત્યારે કોઈ ઘણા માણસો એમ કહે છે કે ભાઈ આ જિંદગી તો જોવો કેટલી ફૂલ ઓફ પ્રોબ્લેમ છે, બસ વ્યાધિ છે, વ્યાધિ છે, વ્યાધિ છે. અરે ભાઈ, વ્યાધિ નથી, આ તો ઓપોર્ચ્યુનિટી છે અલ્લાહ જે અમને આપી છે. અલ્લાહ જે છે અમને ઓપોર્ચ્યુનિટી આપી છે. વ્યાધિ છે, વ્યાધિમાં પણ જે છે અલ્લાહ જે છે મસલહત રાખી છે, એમાં પણ રહેમત છે જો આપણે ખરેખર પોન્ડર એના ઉપર કરીએ, વિચારણા કરીએ. આપણે અલ્લાહે અમને જિંદગી આપી છે, નહીં કે અલ્લાહ ખાલિક છે, નહીં કે અલ્લાહ રાઝિક છે, એ તો જુદી વાત છે. પણ અલ્લાહે અમને જિંદગી આપી છે કેમ કે અલ્લાહ રહીમ છે.
જેટલી પણ વસ્તુઓ જે છે એના ઉપર ફક્ત એક જ સિફત છે, એ અલ્લાહની રહેમત છે. ઘણા બચ્ચાઓ સવાલ કરતા હોય છે કે અમને તો, અમે તો અલ્લાહને કીધું હતું નહીં કે તું અમને દુનિયામાં મોકલ, વિધાઉટ આવર પરમિશન એ અમને દુનિયામાં મોકલાવી દીધો. અરે ભાઈ, પરમિશન મેં એમાં જરૂર નથી કે અલ્લાહ અમને પૂછે કે તારે જવું છે કે નહીં. હવે સાચું તમે કહો કે અલ્લાહ અમને પૂછ્યું હોત તો શું થાત? આવવામાં આપણી પાસે કોઈ ચોઈસ નથી. માં કોણ બનશે, બાપ કોણ બનશે, એ આપણી ચોઈસ નથી કે હું અલ્લાહને કહું કે ફલાણી ઔરત જે છે એ મારી માં બને અને ફલાણો મર્દ જે છે એ મારો બાપ બને. નહીં, એ અલ્લાહ ડિસાઇડ કરશે. ક્યાં કુટુંબમાં જાવું, ક્યાં ઘરમાં જાવું, એ બધું અલ્લાહ ડિસાઇડ કરશે. અહીંયાથી તમારે ક્યાં જાવું એ તમારી ચોઈસ છે. અહીંયાથી તમારે ક્યાં જાવું એ તમારી ચોઈસ છે કે બે જ ઘર છે, એક જન્નત છે એક જહન્નમ છે, એ તમારે ડિસાઇડ કરવાનું છે. ત્યાંથી અહીંયા માટે અલ્લાહ કહે છે અમે ડિસાઇડ કરશું. અહીંયાથી ત્યાં માટે તમે ડિસાઇડ કરજો ક્યાં તમારે જવું છે. જન્નતમાં જવું હોય તો જન્નત જેવા કામ કરજો, અને જહન્નમમાં જવું હોય તો એમાં પૂછવાની વાત જ નથી. અલ્લાહ જો અમને ચોઈસ આપી હોત તો શું થાત? શું થાત? દેખીતી વાત છે, અલ્લાહે અમને ચોઈસ આપી હોત તો બધાએ કહેત કે મારે જે છે બકિંગહામ પેલેસમાં જવું છે. છે બકિંગહામ પેલેસ બહુ મોટું, પણ જગ્યા એમાં ન હોત. બધા કહે કે મારે રોયલ ફેમિલીમાં જવું છે, રોયલ ફેમિલીમાં જવું છે. અલ્લાહે અમને ચોઈસ આપી નહીં, અલ્લાહે અમને પૂછ્યું પણ નહીં, અને તરત જે છે દુનિયામાં અમને મોકલાવી દીધો. એમાં પૂછવાની વાત નથી. કેમ અલ્લાહ એમ કરે છે? અલ્લાહ જે છે એ હકીમ છે, અલ્લાહ જે છે વાઇઝ છે. વાઇઝ પર્સન જે છે કોઈ એવું કામ નહીં કરે કે જેમાં બીજાવાળાને પસંદ ન હોય. વાઇઝ પર્સન જે છે, આપણે પણ આપણી પાસે થોડીક વિઝડમ છે, થોડીક વિઝડમ છે તો આપણે પૂછીને કામ કરીએ કે નહીં? આપણે કોઈની શોપમાં જઈને કોઈ આઇટમ જે છે આપણને બહુ સારી વસ્તુ લાગી હોય, વિધાઉટ પરમિશન કે વિધાઉટ પેઇંગ જે છે આપણે નથી લેતા. આપણે કેમ કે આપણે વાઇઝ છીએ, આપણી પાસે અક્કલ છે. અલ્લાહ અક્કલનો પેદા કરનાર છે, તો એ અમને કેમ નથી પૂછતો કે તારે દુનિયામાં જવું છે કે નહીં? નહીં, દુનિયામાં આપણે કેટલી બધી વસ્તુઓ બનાવીએ છીએ, અલ્લાહ અમને બનાવવા પહેલાં નથી પૂછતો કે તને બનાવું કે નહીં. દુનિયામાં આપણે પણ ઘણી બધી વસ્તુઓ બનાવીએ છીએ, એટલી વાતો સમજણ પડે છે ને? આપણે દુનિયામાં ઘણી બધી વસ્તુ બનાવીએ, જ્યારે આપણે બનાવીએ છીએ ત્યારે આપણે પૂછીએ છીએ, નથી પૂછતા. આપણે કોફી પીવાનું મન થાય છે, ચા પીવાનું મન થાય છે, કેટલમાં તરત પાણી આપણે ગરમ કરીએ. અરે ભાઈ, પાણીને પૂછવું તો જોઈએ કે હું તને ઉકાળું કે નહીં. ટી બેગ છે, શુગર છે, એને આપણે પરમિશન તો લેવી જોઈએ કે નહીં? તમે શું છે, ઓલા તમારી ભાષામાં શું કહે છે, કુકુ કુકુ કહે છે ને ચિકનને, આપણે ખાવું છે, આપણે કહે છે કે હું તને સ્લોટર કરું? નથી આપણે પૂછતા. અરે લિવિંગ થિંગ છે ભાઈ, એની પાસે જિંદગી છે. જાનવરને જ્યારે આપણે એનું ગોશ્ત ખાવું હોય તો આપણે પૂછીએ છીએ કે હું તને સ્લોટર કરું, ઝીબા કરું તને? નથી આપણે પૂછતા. આપણે વિધાઉટ હિઝ પરમિશન જે છે ઝીબા તરત કરી નાખીએ, ખાઈ જાય છે આપણે. દુનિયામાં કેટલી એવી વસ્તુ છે આપણી જિંદગીમાં ડેઈલી બેસ ઉપર આપણે જે છે વિધાઉટ પરમિશન જે છે આપણે કન્ઝ્યુમ કરીએ છીએ. એનો મતલબ શું છે? એનો મતલબ એ છે કે આ બધી વસ્તુઓ જે છે એને ઉપયોગમાં લાવવા પહેલાં, યુઝ કરવા પહેલાં પરમિશનની જરૂરત નથી. કેમ કે આ બધી વસ્તુઓ જે છે એ મટીરિયલ છે, અમે સુપિરિયર છીએ, અલ્લાહ અમને સુપિરિયર બનાવ્યો છે. તમને જરૂરત હોય તો તમે એનો ઉપયોગ કરો, ઇસ્તેમાલ કરો. તમે જેવી રીતે દુનિયાની તમામ વસ્તુઓ જે છે એની સામે ઇન્સાન સુપિરિયર છે અને એ મટીરિયલ છે, એવી જ રીતે આ પૂરી કાયનાત જે છે એ અલ્લાહની સામે મટીરિયલ છે અને અલ્લાહ સુપિરિયર છે. અલ્લાહને કંઈ પેદા કરવું હોય? નહીં નહીં, હજી તો પછી એમ છે કે નહીં, તો પછી કેમ અમને પેદા કર્યું? અરે ભાઈ, અમે જે છે અલ્લાહને પૂછવાની જરૂરત નથી. એક ઇન્જિનિયર હોય, સારામાં સારી એક કાર બનાવે, તો એ પૂછે છે કે હું તને બનાવું? નથી પૂછતો. એ કમાલ છે, અલ્લાહ સુબહાનહુ વ તઆલા ઇન્સાનને વિધાઉટ પરમિશન પેદા કરે છે. પણ એક ઇન્જિનિયરમાં અને અલ્લાહમાં ફર્ક છે. એક ઇન્જિનિયર સારામાં સારી કાર બનાવે, લેટેસ્ટ જે છે, તમે કહો એક્સપેન્સિવેસ્ટ કાર, બધું અંદર ફેસિલિટી છે,
પોતે ડ્રાઈવ પણ કરે છે, પોતે પાક પણ થઈ જાય છે, બધું જે અત્યારે ટેકનોલોજી છે. અને એન્જિનિયર બનાવીને પછી કાર પાસે ઊભો રહી જાય અને કહે કે રેકગ્નાઇઝ મી, આઈ એમ યોર ક્રિએટર. ઇઝ ઇટ પોસિબલ? કાર જે છે રેકગ્નાઇઝ નહીં કરે. અલ્લાહ ઇન્સાનને માટીથી બનાવ્યો છે, વિધાઉટ પરમિશન બનાવ્યો છે. પણ અલ્લાહને, અલ્લાહ ઇન્સાનને એવો બનાવ, જ્યારે અલ્લાહ કે તું મને રેકગ્નાઇઝ કર, તો ઇન્સાનમાં આટલી કેપેસિટી છે કે બનાવવાવાળાને રેકગ્નાઇઝ પણ કરી શકે. કોઈ છે મને પેદા કરવાવાળો? આપણે રેકગ્નાઇઝ કરીએ છીએ કે નહીં? આપણે જોયું બધું, હા કોઈ તો છે, ભલે આપણે કોઈ તો છે. ઘણી બધી વસ્તુઓ જે છે આપણે કરીએ છીએ વિધાઉટ પરમિશન. આપણે ક્યાંય જાતા હતા, રસ્તામાં ખુદા ના ખાસ ગોડ ફોર બિટ જે છે એક્સિડન્ટ થઈ ગયું. એક માણસ જે છે એ સડક ઉપર, રોડ ઉપર પડ્યો હતો બેભાન. હી વોઝ બ્લીડિંગ, કોઈ હતું જ નહીં. આપણે શું કરશું? આપણે શું કરશું? આપણે જે છે ફોન કરશું, જે પણ અહીંયા નંબર હોય છે એમરજન્સીને આપણે ફોન કરશું. અમારે ત્યાં 999 છે ભાઈ, ત્રણ વખત 9 ડાયલ કરો એટલે તરત આવી જાય. હવે એ માણસ જે વુન્ડેડ છે, બ્લીડ થાય છે, બેભાન છે, એ કીધો તો નથી મને કે તમે મારી હેલ્પ કરો. હી ડિડન્ટ આસ્ક. આપણે વિધાઉટ પરમિશન, એક લેડી જે છે એને રોડ ક્રોસ કરવો છે, આપણે જે છે રોડ એને ક્રોસ કરાવીએ છીએ. જો આપણી પાસે હોય તો, અહીંયા અહીંયા હોય તો, અહીંયા હોવું જોઈએ ને અહીંયા હોવું જોઈએ, બે છે. વિધાઉટ પરમિશન આપણે કેમ કરીએ છીએ? કઈ વસ્તુ છે કે જે અમને ફોર્સ કરે છે કે તું આની હેલ્પ કર, તું આની હેલ્પ કર? કઈ વસ્તુ છે? એ રહેમત છે. અલ્લાહ કેમ કે એબ્સોલ્યુટ મર્સી છે, એબ્સોલ્યુટ મર્સી, એની મર્સી ડિમાન્ડ કરે છે કે તું તારી રહેમતથી ફાયદો પહોંચાડ. બસ એ ડિમાન્ડ કરે છે ને વસ્તુ પેદા થતી જાય છે આ દુનિયામાં, આ યુનિવર્સમાં જે વસ્તુઓ. અને દુનિયા, યુનિવર્સ જે છે કન્ટિન્યુઅસલી એક્સપાન્ડ થાય છે, એનું રીઝન શું છે? એનું રીઝન એ છે કે અલ્લાહ મર્સીફુલ છે. એની મર્સી જે છે એ ડિમાન્ડ કરે છે કે તું મર્સીફુલ છો તો તારી રહેમતથી ફાયદો પહોંચાડ. એટલે બધી દુનિયામાં વસ્તુઓ આવે છે, એટલે દુનિયામાં પેદા થાય. જેવી રીતે આપણી મર્સી ડિમાન્ડ કરે છે કે તારી પાસે થોડીક મર્સી છે તો આ વુન્ડેડ છે એને ફાયદો પહોંચાડ, આ મુફલિસ છે એને ફાયદો પહોંચાડ, આ બેસહારા છે એનો ફાયદો પહોંચાડ. એ માંગતો નથી મદદ, પણ આપણે કરીએ છીએ. શા માટે? કેમ કે આપણામાં થોડીક મર્સી છે. અલ્લાહ તો એબ્સોલ્યુટ મર્સી છે. પણ પાછો એ જ સવાલ, અલ્લાહ મર્સીફુલ છે, અલ્લાહ રહેમુર રહીમ છે, તો મને એક વાત કરો તો પછી આપણે મરીએ શા માટે? અલ્લાહ મત શા માટે રાખીએ? અલ્લાહ તો મર્સીફુલ છે, કોઈ માણસ મર્સીફુલ હોય તો કોઈને મારી નાખે? અલ્લાહ તો અમને મોત આપે છે, એ કેવી અલ્લાહની મરસી છે? નહીં. મોતમાં પણ જેવી રીતે જિંદગીમાં અલ્લાહની મરસી છે, એટલે આપણે એક્ઝિસ્ટ થઈએ છીએ, એટલે આપણે દુનિયામાં આવ્યા. કેમ કે અલ્લાહ મર્સીફુલ છે. આપણે જીવીએ છીએ, અલ્લાહ મર્સીફુલ છે. આપણે દુનિયામાં રહેશું અને પછી એક દિવસ મોત આવશે, તો મોત પણ અલ્લાહની મરસીનું નામ છે. કેવી રીતે? હવે જો એક વાત તો છે, દુનિયામાં આવવા માટે કોઈ એક બંધ જગ્યા હોવી જોઈએ. દુનિયામાં આવવા માટે કોઈ એક બંધ જગ્યા તો હોવી જ જોઈએ, ભલે પછી મધરનું વૂમ હોય કે ટ્યુબ હોય. એ અત્યારે દુનિયામાં એક ટેકનોલોજી છે, ટેસ્ટ ટ્યુબ બેબી જેને કહે છે. એક બંધ જગ્યા તો હોવી જ જોઈએ. બંધ જગ્યા વગર જે છે આપણે ત્યાંથી અહીંયા નથી આવી શકતા. સમજણ પડે છે ને એ વાત હું કહું છું? દુનિયામાં આવવા માટે કોઈ બંધ જગ્યા હોવી જોઈએ, ભલે તમે પછી તમે જે છે એને મધરનું વૂમ કહો, માનું પેટ કહો કે ટ્યુબ કહો, જે પણ હોય, લેબોરેટરીમાં તમે કરશો તો ટ્યુબ હોવી જોઈએ. આમ જે અલ્લાહ સિસ્ટમ બનાવ્યું છે તો માનું પેટ હોવું જોઈએ, એના વગર તો આપણે દુનિયામાં આવી નથી શકતા. અહીંયાથી ત્યાં જવા માટે પણ એક બંધ જગ્યા તો હોવી જ જોઈએ.
ફરક એટલો જ છે. ત્યાંથી આપણે અહીંયા આવીએ છીએ તો માનું પેટ કહેવાય છે, અહીંયાથી આપણે ત્યાં જશું તો એ ખબર છે. બંધ જગ્યા તો હોવી જ જોઈએ. નબી મુહમ્મદ સલ્લલ્લાહુ અલયહી વ આલિહી વસલ્લમ આપણને પણ પૂછવામાં આવ્યું કે અલ્લાહ મર્સીફુલ છે, તો અલ્લાહ અમને પેદા કર્યો છે, અમને સમજણ પડે છે, લાઈફ જે છે બહુ સ્વીટ છે, કેમ કે અલ્લાહ મર્સીફુલ છે એટલે અમને પેદા કર્યો છે. પણ અલ્લાહે પોતાની મરસી અને અમારી જિંદગીની વચમાં મોત શા માટે રાખી છે? તો આપે ફરમાયું કે અલ્લાહ મર્સીફુલ છે. તો લોકોએ કીધું કેવી રીતે? તો આપે ફરમાયું, તમે દુનિયામાં યુનિવર્સમાં જેટલી પણ વસ્તુઓ જુઓ છો, જે પણ બ્યુટી છે, જે પણ ટેસ્ટ છે, જે પણ લવ છે, એનું કારણ એ છે કે અલ્લાહ મર્સીફુલ છે. પછી ફરમાવે છે કે અલ્લાહની મર્સીના 100 પોર્શન્સ છે. શું ફરમાયું? અલ્લાહની મરસીના 100 પોર્શન છે, અને અલ્લાહ એ 100 પોર્શનમાંથી 1 પોર્શન જે છે એ દુનિયામાં મેનિફેસ્ટ કર્યો છે. 100માંથી 1 પોર્શન જે છે અલ્લાહ દુનિયામાં આ યુનિવર્સમાં મેનિફેસ્ટ કર્યો છે, એટલે અલ્લાહ તમને દુનિયા જે છે આટલી રૂપાળી દેખાય છે. અને અલ્લાહ 99 પોર્શન્સ જે છે એ હિયર આફ્ટર માટે રાખ્યો છે. તો આપે ફરમાયું, ખુદાએ દુનિયામાં 1 પોર્શન 100માંથી 1 પોર્શન મેનિફેસ્ટ કર્યો છે, તો દુનિયા આટલી બ્યુટીફુલ છે, તો જ્યાં 99 છે એ કેટલી બ્યુટીફુલ હશે? અલ્લાહે તમને 100 પોર્શનમાંથી 1, બધાની વચમાં છે, જાનવર છે, ટ્રીસ છે, ઇન્સાન છે, હવાઓ છે, પાણી છે, આ બધું જે છે એ 100માંથી છે. અહીંયા તમે આવો એ 1 મર્સીનું પોર્શન જે છે એનાથી તમે બેનિફિટ હાસિલ કરો, પણ એ સમજીને કે હજી અલ્લાહે 99 ત્યાં બચાવીને રાખ્યા છે. શું તમારા માટે ત્યાં નહીં હોય જ્યાં 99 છે? પછી ફરમાવે છે કયામતના દિવસે અલ્લાહ સુબહાનહુ વ તઆલા પોતાના બંદાઓની સાથે 99 100ના જે પોર્શન છે એ 100 99 પોર્શન જે છે એની સાથે વર્તાવ કરશે. એટલે સુધી ફરમાયું, એટલે સુધી કે કયામતના દિવસે ટોળાના ટોળા, ગ્રુપ્સના ગ્રુપ્સ જે છે એ જન્નતમાં દાખલ થશે. આપણે તો એમ સમજીએ છીએ કે જહન્નમ ભરાઈ જશે, પણ જન્નત ભરાશે. અલ્લાહ રહમુર રહીમ છે. આપે ફરમાયું કે ગ્રુપ્સના ગ્રુપ્સ જે છે એ જન્નતમાં દાખલ થશે. જન્નતમાં શૈતાન જોશે, હે આટલા બધા માણસો જન્નતમાં, કેમ કે 99 પોર્શન છે રહેમતના. પછી રસૂલ ફરમાવે છે કે જ્યારે શૈતાન આટલા બિગ નંબરમાં લોકોને જન્નતમાં જતા જોશે, તો શૈતાનને પણ ઉમ્મીદ થઈ જશે કે મારે પણ જન્નતમાં જવું છે, અલ્લાહ મને પણ માફ કરી આપશે. આપે ફરમાયું કે શૈતાન જેવા શૈતાનને કયામતના દિવસે જો ઉમ્મીદ થઈ જાય તો એ 99 પોર્શન કેવા હશે રહેમતના. પછી ફરમાયું કે લોકો દુનિયામાં એ 99 પોર્શન્સ જે રહેમતના છે એને હાસિલ કરવાની કોશિશ કરો. આ જિંદગી તમને જે આપી છે એના પછી જે મોત છે, મોત એટલા માટે છે કે તમે 1માંથી 99માં પહોંચી જાઓ. અલ્લાહ કેટલું મર્સીફુલ છે. ક્યારેક આપણે ત્યાં મોતની વાત થાય તો માણસો બીવે, હે મરી જશું મરી જશું, એટલે બીવાથી પછી મોત એમ થોડી કે મોત નહીં આવી, તો આવવાની જ છે, આવવાની જ છે. એમાં તો કંઈ બે વાત જ નથી. પછી એમ કે અલ્લાહ જે છે મર્સીફુલ નથી અને અમને મરી જશું, નહીં, એમાં પણ અલ્લાહની મરસી તમે જો એનું છે, પ્રૂફ છે એનું, કુરાનમાં જ છે. સૂરતુર રહમાન જે છે એમાં અલ્લાહે વાત કરી છે, કુલ્લુ મન અલૈહા ફાન. આ જમીન ઉપર જેટલી પણ વસ્તુઓ જે છે બધી જે છે નાબૂદ થઈ જશે, બધીને મોત આવશે, બધી ખતમ થઈ જશે, પેરિશ થઈ જશે. વયબકા વજહુ રબ્બિકા ઝુલ જલાલી વલ ઇકરામ, તમારો જે અલ્લાહ જે છે
અલ્લાહ અને અલ્લાહનો ચહેરો જે છે એ બાકી રહેશે. સામેનું ટ્રાન્સલેશન એ છે કે અલ્લાહનો ચહેરો બાકી રહેશે. ઇમામને કોઈ પૂછ્યું કે મોલા અહીંયા અલ્લાહનું, અલ્લાહ કહે છે કે તારા રબ જે છે એનો ચહેરો જે છે ફેસ વિલ રિમેઇન, એવરીથિંગ વિલ પેરિશ એક્સેપ્ટ અલ્લાહ ફેસ. તો મોલાએ પૂછ્યું કે તમે લોકો શું સમજો છો આ આયતનો મતલબ? તો કે બસ અલ્લાહનો ચહેરો જે છે બાકી રહેશે. તો મોલાએ ફરમાયું એનો મતલબ છે કે અલ્લાહના હાથ જે છે એ પેરિશ થઈ જશે, અલ્લાહના પગ જે છે એ પેરિશ થઈ જશે, ખાલી ચહેરો જ રહેશે. તો કે હા મોલાના, પછી એનો મતલબ શું છે? તો આપણે ફરમાયું કે નહનો અહલુલ બૈત વજહુલ્લાહ, અમે અહલે બૈત અલ્લાહનો ચહેરો છીએ. વી આર ફેસ ઓફ અલ્લાહ. જેવી રીતે અલ્લાહ બાકી રહેશે, કેમ કે એ તો ખાલિક છે, એના માટે તો મોત છે જ નહીં, એ હંમેશાથી છે ને હંમેશા બાકી રહેશે. જેવી રીતે અલ્લાહ બાકી રહેશે એવી રીતે અલ્લાહ અમને પણ બાકી રાખશે. હવે જે બાકી રહેશે એની પાછળ પાછળ આપણે ચાલીએ તો આપણે પણ બાકી રહેશું. એ તો છે જ નહીં. મોતથી ડરવાની વાત નથી, મોત ડરવા જેવી વસ્તુ થોડી છે. હું બીમાર પડું અને આ મોટા ભાઈ જે છે ગુજરાતીમાં કે આપણે નગરશેઠ છે, ફોર એક્ઝામ્પલ, નગરશેઠ સમજો છો ને? નગરશેઠ, નગરશેઠ સમજણ પડે છે? બચ્ચા બચ્ચા નહીં સમજે. નગરશેઠ એટલે ગામમાં નગરમાં સૌ કરતાં મોટો પૈસાવાળો, એને નગરશેઠ કહેવાય છે, બહુ પૈસાવાળો. હવે હું બીમાર પડું ને આ ભાઈ જે છે એ મને જોવા માટે આવે તો મને કેવું લાગે કે હે નગરશેઠ મને વિઝિટ કરવા આવ્યા, કેવું ફીલ થશે આપણને, છે કે નહીં? મોટા આલિમ હોય એને ખબર પડે કે હું બીમાર છું અને એ આવે તો મને કેવું ફીલ થશે? તમે બીમાર પડો અને તમને વિઝિટ કરવા માટે આયતુલ્લાહ સિસ્તાની, મે અલ્લાહ ગિવ હિમ લોંગ લાઈફ, એ જે છે વિઝિટ કરવા આવે, ઇન્સાન છે પણ આપણે કેવું ફીલ થશે? આખા સિસ્તાની મને જોવા માટે હોસ્પિટલમાં આવ્યા, ઓનર છે અમારા માટે, અમારા માટે ઓનર છે. જેવો ઇન્સાન હોય છે, જેવી થિંકિંગ હોય છે, એવી રીતે ઓનરનો ક્રાઇટેરિયા હોય છે. હવે તમે વિચાર કરો, આપણે મરીએ, આપણે મરીએ અને મૌલા અલી અમારી સામે આવે. રિવાયતમાં છે ને કે કોઈ પણ મળતો નથી પણ મૌલા જે છે એની સામે હોય છે, મુનાફિક હોય કે મોમિન હોય. મોમિન મરે છે તોય મૌલા આવે છે, મુનાફિક મરે છે તોય મૌલા આવે છે. મોમિન માટે જે છે મૌલાનું આવવું જે છે એ ખુશખબરી છે, મુનાફિક મરે અને મૌલા આવે તો એના માટે જહન્નમની ખુશખબરી છે. એક જ વસ્તુ છે, એમાં ફેર છે. અહીંયા જે છે એસી ચાલુ છે, બરાબર છે, તમને તાવ હોય, તમારા માટે એસી તમને નહીં ગમે, કે બહુ ઠંડી લાગે, બહુ ઠંડી, અમને ગરમી પડે છે, બે ત્રણ એસી હોય તો એમ કહું છું હા બરાબર છે, બરાબર છે. કેમ? કારણ શું? એક જ વસ્તુ છે, તમારા માટે જે છે હાનિકારક છે, હાર્મફુલ છે, મારા માટે જે છે એ મુફીદ છે, યુઝફુલ છે. અલી એક જ છે, મોમિન માટે જે છે ખુશખબરી છે, મુનાફિક માટે જે છે જહન્નમની ખુશખબરી છે. એક જ વસ્તુ છે, અમારા માટે ઓનર છે. તો મેં ડરવાની ક્યાં વાત છે? આ તો ઇંતજાર કરવું જોઈએ કે આટલી મેં મૌલાની વાત કરીને નારે હૈદરી લગાડી, હજી સુધી મૌલાને જોયો જ નથી. અરે ભાઈ, જોવાની છે. એક સમય તો આવશે જ્યારે મૌલાને જોશો, મોતનો ફરિશ્તો આવશે અને મૌલા આવશે, તો મોતથી બીવાની તો વાત જ નથી. બિહારુલ અનવારમાં એક રિવાયત છે, ઇમામ જાફર અને સ્વાદિક અલેહી સલાતુ વસલામ, આપે ફરમાયું જ્યારે મોમિન મરે છે, મોતનો ટાઈમ હોય છે, તેની પાસે આવે મોમિન, મોમિન આવીને કહે છે કે આવ્યો છું તારી રૂહ કબ્જ કરવા માટે. તો કે ઠીક છે. તો કે નહીં, રહેવું છે દુનિયામાં, હજી રહેવું છે કે અલ્લાહની રહેમતમાં જવું છે? મને કહે છે જો મોમિનને ચોઈસ આપવામાં આવે છે, જો મોમિન કે મારે રહેવું છે તો મલેકુલ મૌત જે છે ખાલી હાથ જાય. મોલે ફરમાયું કે મોમિન કે હજી મારે રહેવું છે દુનિયામાં, તો મલેકુલ મૌત જે છે ખાલી હાથ જાય.
જ્યાં સુધી મોમિન યસ નથી કહેતો ત્યાં સુધી મલેકુલ મોત એની રૂહ જે છે કબજ નથી કરતો. અલ્લાહ શું મરતબો આપ્યો છે. ઓફકોર્સ મોમિન જે છે એ તો યસ કહેવાનો જ છે. મોમિન જે છે દુનિયા માટે જે છે કે મોમિન તો કહે છે યસ મારે આવવું છે અલ્લાહની રહેમત કરી જન્નતના દરવાજા ખુલ્લા છે. જન્નત જે છે દુલ્હનની જેમ જે છે ડેકોરેટ કરેલી સામે છે. મૌલા અલી જે છે પંજતને પાક સામે છે. પછી શા માટે દુનિયામાં રહે. મોમિનનો જો આ મરતબો હોય કે મલેકુલ મોત એને ચોઈસ આપે આ મોમિનનો મરતબો છે તો પછી અમીરુલ મોમિનીનો શું મરતબો હશે. ઘણા માણસો જે છે શંકા કરે કે ભાઈ અમીરુલ મોમિન અમે પણ મરી જશું ને એ પણ નહીં. ભાઈ ફરક છે મોમિનની મોતમાં અલગ છે મોમિન અલગ છે અમીરુલ મોમિનીન અલગ છે. હવે તમે જાગી જાતે તો તમને વાત સંભળાવું બસ. મૌલાની પાસે આવ્યો. જ્યારે મૌલા કંઈક બોલતા હોય સરમન આપતા હોય કંઈ કહેતા હોય તો એ માણસ જે છે મૌલાની પાછળ પાછળ હોય અને આવીને બેસી જાય અને સાંભળે. ઘણા દિવસ સુધી સાંભળ્યું એને. એક દિવસ મૌલાને કહે છે કે મૌલા તમે તમારા સરમનમાં ખુતબામાં જે છે તમે વાત કરો કે મોમિન આ મોમિન આ મોમિન આ મોમિન આવો મોમિન આવો આ મોમિન આ કરતો હોય છે આ કરતો. પણ મૌલા હું કંઈ ભણેલો નથી કાંઈ બહુ મને કાંઈ બહુ સમજણ ન પડે મને એક સિમ્પલ વાત કરો. તો કે શું. તો કે એમ કહ્યું કે મોમિનની નિશાની કઈ. તમે કીધું આ કરતો હોય ને આ કરતો હોય ને આ કરતો હોય ને આટલું બધું મોમિનની સિમ્પલ નિશાની બતાવો. તો આપે ફરમાયો કે અલ્લાહની નજરમાં મોમિનનો એક સ્ટેટસ છે મોમિનનો એક મરતબો છે. તો કે હા એ તો બરાબર છે પણ ખબર કેમ પડે કે મોમિન હું મોમિન છું. તો આપે ફરમાય કે સામે દીવાર છે ને દીવાર વોલ મોમિન એને કહે કે સોનાની થઈ જા તો થઈ જશે. અલ્લાહની નજરમાં મોમિનનો સ્ટેટસ એટલો હાઈ છે કે મોમિન કહે કે તું સોનાની થઈ જા તો થઈ જશે. તો ઓલાએ આમ જોયું પાછળ જે વોલ હતી ને આમ જોયું એને આમ જોયું તો આખી વોલ જે છે એ સોનાની થઈ ગઈ હતી. જે માણસે 10 ગ્રામ ગોલ્ડ ન જોયું હોય આખી દીવાર જોવે સોનાની તો શું થશે. દેખીતી વાત છે બોલો. તો આમ જ જોતો રહી ગયો. અને પછી કહે છે મોલા તમે તો કીધું તો નહીં એને કે તું સોનાની થઈ જા. તમે તો મને ખાલી સમજાવવા માટે કહેતા હતા. તમે તો મને સમજાવવા માટે કહેતા હતા. તો આપે ફરમાયું મોમિનને કહેવાની જરૂરત પડે છે અમીરુલ મોમિનીનને કહેવાની જરૂરત નથી પડતી. એક્ઝામ્પલ પર જો અમીરુલ મોમિનીન આપે તો એ સોનામાં બદલી જાય છે બદલાઈ જાય છે. તો મોમિન અને અમીરુલ મોમિનીન તો હું વાત શું કરતો હતો. અલ્લાહની રહેમત ઉપર જો ઇન્સાનને યકીન હોય તો પછી મોતથી ગભરાવાની વાત છે જ નહીં. નબી મુહમ્મદ સલ્લલ્લાહુ અલયહી વ આલિહી વસલ્લમ બધા સાથીઓ બધા સહાબીઓ બેઠા હતા મસ્જિદ ભરેલી હતી અને મિંબર ઉપરથી આપે ફરમાયું કે રાતના મેં સપનામાં જન્નત જોઈ. હવે તમે વિચાર કરો એક ભણેલો આલિમ મારી જેવો જાહિલ માણસ કાંઈ વાત કરે તો માણસો સાંભળે કે આ શું છે શું છે. માણસો કાન બે ખુલ્લા રાખે હા સાંભળવા જેવી વાત છે. જેના સદકામાં જન્નત બની એ જન્નતની વાત કરે છે તો માણસો બધા કાન ઊભા કરી નાખ્યા. જન્નત જોઈ. આપે ફરમાયું કે આટલી ખૂબસૂરત જન્નત આટલી ખૂબસૂરત જન્નત કે તમને શું વાત કરું. માણસો બધા સાંભળે છે પિન ડ્રોપ સાયલન્ટ. પછી ફરમાવે છે જન્નતમાં મેં મારા અંકલ હમઝાને જોયા સૈયદુ શહદા જનાબે હમઝા જે જનાબે જંગે ઓહદમાં શહીદ થયા. હા જન્નત તમે જોઈ. બધા વિચાર કરે જન્નત જોઈ રસૂલુલ્લાહે રાતમાં સપનામાં. અને પછી એના અંકલ હમઝાને જોયા તો કે મેં મારા અંકલ હમઝાને આ દુનિયાની જિંદગીમાં કદી આટલા ખુશ નથી જોયા જે મેં જન્નતમાં મારા અંકલ હમઝાને ખુશ જોયા. અમેઝિંગ હેપીનેસ ઓન હિઝ ફેસ અમેઝિંગ. હું ડિસ્ક્રાઇબ નથી કરી શકતો આટલા ખુશ. અને હું જોઉં છું
કે મારા અંકલ હમઝા જે છે જન્નતમાં છે અને ખુશ બહુ છે. સામે જે છે એ ટ્રે રાખેલી છે, એમાં ફ્રૂટ્સ છે. તો મેં જોયું કે મારા અંકલ જે છે એ ડેટ્સ જે છે, ખજૂર જે છે લઈને ખાય છે આમ, અને બહુ ખુશ થાય છે. અલ્લાહે જે વસ્તુ અહીંયા રાખી છે જેમાં લિજ્જત અને ખુશી, એ ત્યાં પણ છે, જન્નતમાં પણ છે. ખાવામાં કેટલી ખુશી થાય, કેટલી લિજ્જત મળે. માણસ 70-70 વર્ષનો થઈ જાય તો એ ખાવાનું ભૂલે નહીં. મને કચોરી બહુ પસંદ છે, આજે મને કચોરી લાવી દે. અરે ભાઈ, હવે તમે પોતે કચોરી જેવા થઈ ગયા છો. અલ્લાહે જે છે લિજ્જત રાખી છે આની અંદર, લિજ્જત છે. અત્યારે તમે જોશો આપણી કોઈ ફેવરેટ વસ્તુ હોય અને ભૂખ પણ લાગી હોય અને ફેવરેટ વસ્તુ છે, ફેવરેટ ડિશ છે, હજી આપણે આમ લઈને મોઢામાં રાખશું ને તો જેટલા ગ્લાન્સ જે છે માઉથમાં, બધાએ જે છે પાણી, ક્યારેક ક્યારેક તો પાણી અહીંયા હોય છે, અહીંયા આવી જાય એટલે સુધી આમ ફુવારો મારે એમ. નોટિસ કર્યું છે તમે? અહીંયા જે છે હાથ ઉપર પાણી આવે, એ ફુવારો જે છે મોઢામાંથી અહીંયા સુધી આવે. કેમ, શા, કારણ શું છે? અલ્લાહ કેટલો રહીમ છે. અલ્લાહની રહેમત કેવી છે કે ખાવામાં, ખાવામાં જે અમારી જરૂરત છે એમાં અલ્લાહે લિજ્જત રાખી છે, ટેસ્ટ રાખ્યું છે. જન્નતમાં પણ ખાવાનું જ છે, ત્યાંય ખાવાનું છે, જાતે જાતનું છે, ત્યાં તો અલગ છે. ફરમાયું કે મેં જોયું મારા અંકલ હમઝા ઈ ડેટ્સ જે છે, ખજૂર જે છે ખાય છે, બહુ ખુશ છે, આટલું એને ટેસ્ટ મળે છે એ ખજૂરમાંથી. માણસો બધા સાંભળે છે, ચૂપ થઈ ગયા. રસુલ્લા બધા કહે છે કે પછી તમે શું જોયું? પછી રસુલ્લા કહે છે કે મેં મારી નજર જોઈ ડેટ્સ ઉપર, ખજૂર ઉપર ગઈ તો આમ ઉપાડતા હતા તો એ ખજૂર જે છે એ ગ્રેપ્સમાં બદલી ગઈ. ગ્રેપ્સ, ડેટ્સ ટર્ન ઇન ટુ ગ્રેપ્સ. અને આમ હાથમાં જોવો તો એના હાથમાં જે છે દ્રાક્ષ છે, ગ્રેપ્સ છે, અને એ ખાય છે, મોઢામાં રાખે છે, આટલી એને લિજ્જત મળે છે, બહુ ખુશ થાય છે. પાછો હું જોયો કે એ ગ્રેપ્સ જે છે એ પોમોગ્રેનેટમાં ચેન્જ થઈ જાય છે અને મારા અંકલ હમઝા ખાય છે અને બહુ ખુશ છે. બયાન કરવાવાળો કોણ છે? ઈ નબી છે જેને કુફાર પણ સાદિક કહેતા હતા. મુસલમાનો નહીં, કુફાર પણ સાદિક કહેતા હતા. સાંભળવાવાળા બધા મુસલમાન છે, રસૂલના સાહાબી છે, અને આટલી લિજ્જત મળે છે જ્યારે રસૂલના જન્નતની વાત કરે છે. કેમ કે જન્નતમાં શું છે, એક વસ્તુ ખાવાનું મન થયા ને બીજું, દાખલા તરીકે ફોર એક્ઝામ્પલ, આપણને મન થયું કે આજે જે છે મોગો ખાવો છે તો મોગો, પછી તરત માઇન્ડમાં આવ્યું કે નહીં આપણે જે છે સમોસું ખાવું છે તો મોગો જે છે એ સમોસામાં બદલાઈ જાય, આપણે ખાશું. જન્નતની એવી સિફત છે. સૂરે યાસીન, દુનિયા કુરાને મજીદની કેટલા બધા એવી આયતો છે જેમાં કે અલ્લાહે ફરમાયું છે જે તમે ડિમાન્ડ કરશો, જે તમે ડિઝાયર કરશો, ખાલી ડિમાન્ડ નહીં ડિઝાયર તમે કરશો એ જન્નતમાં તમને તરત મળશે. પછી ફરમાવે છે મેં જ્યારે મારા અંકલને આટલી ખૂબસૂરત જન્નતમાં જોયા અને ખાઈને જન્નતમાં મારા અંકલ હમઝા આટલા ખુશ હતા તો મેં પૂછ્યું, અંકલ એક વાત કરો મને, અલ્લાહે તમને આવો રિવોર્ડ આપ્યો છે, જન્નતમાં તમે છો આટલા ખુશ છો, કઈ વસ્તુ ખુદાને અહીંયા વધારે પસંદ છે, જન્નતમાં કઈ વસ્તુ પસંદ છે? તો આપણે ફરમાયું કે અલ્લાહને ત્રણ વસ્તુઓ બહુ પસંદ છે. અલ્લાહને ત્રણ આમાલ જે છે એ બહુ પસંદ છે જ્યારે દુનિયામાં ઇન્સાન કરે છે. તો પહેલી વસ્તુ કઈ છે? તો આપણે ફરમાયું તમારા અને તમારી આલ ઉપર સલવાત મોકલવી. અલ્લાહુમ્મા સલ્લા અલા મુહમ્મદ વઆલા મુહમ્મદ. સલવાત તો આપણે ત્યાં એનો યુઝ અલગ છે. સલવાત જે છે બહેતરીન દુઆ છે. સલવાત જે છે ઇસ્મે આઝમ છે. આપણે જે શું છે, માણસોને ચૂપ કરાવવા હોય તો સલવાત પડો, માણસોને ઊભા કરાવવા હોય તો સલવાત પડો, માણસોને બેસાડવા હોય તો સલવાત પડો. આપણે ત્યાં યુઝ અલગ છે, આપણે ત્યાં યુઝ અલગ છે. નહીં એમ નહીં કે બધા આપણે નિયત, તોય આપણે સવાબ તો મળે જ છે. એમ આપે ફરમાયું કે અલ્લાહ સુબહાનહુ વ તઆલાને તમારી અને તમારા આલ ઉપર સલવાત પડવી જે છે એ બહુ પસંદ છે. અલ્લાહને આ અમલ જે છે બહુ જ પસંદ છે. વાત આવી છે, વાત તમને કહું કે એક માણસ રસુલ્લાની પાસે આવ્યો ને કે મને રોજીની બહુ તકલીફ છે, મને રોજીની બહુ તકલીફ છે. તો આપે ફરમાયું કે જ્યારે તું ઘરમાં દાખલ થા, બારે જા અને પછી ઘરમાં જ્યારે આપ ને
ઘરમાં કોઈ હોય કે ના હોય, જેમ તું દાખલ થાય એમ તારે સલામ કરવાની. કોઈ હોય તો બરાબર છે, ન હોય ઘરમાં તોય તે અસલામ અલૈકુમ સલામ તારે કરવાની. અને સલામ જ્યારે તું કરી લે તો સલામ પછી તરત જે છે 5 વખત જે છે સલવાત પડવાની મારા ઉપર. ઘરમાં દાખલ થવું, રોજીની તકલીફ, ઘરમાં દાખલ થા અને સલામ કર, સલામ કરીને 5 વખત મારા ઉપર સલવાત પડ. અલ્લાહ સુબહાનહુ વ તઆલા સલામ અને સલવાતની બરકતથી તારી રોજીમાં બરકત આપશે. સિમ્પલ છે, સિમ્પલ. આપણે બીજું કંઈ કરવાની જરૂર જ નથી. ઘરમાં દાખલ થઈએ, સલામ કરીએ, 5 વખત સલવાત પડીએ, અલ્લાહ સુબહાનહુ વ તઆલા રોજીમાં બરકત આપશે. અંકલ હમઝા, અહીંયા કઈ કઈ વસ્તુઓ ખુદાને બહુ પસંદ છે કે અલ્લાહ આવી જન્નત કે જેમાં તમે છો અલ્લાહ બંદાને આપે છે? તો આપે ફરમાયું કે પહેલી વસ્તુ, કામ જે છે, અમલ જે છે, એ તમારા અને તમારી આલ ઉપર સલવાત મોકલવી. બીજી વાત, દુનિયામાં કોઈ પણ જાતનો પ્યાસો માણસ હોય, પાણીની પ્યાસ હોય, ઇલ્મની પ્યાસ હોય, એ પ્યાસને બુઝાવવા માટે કોઈ કામ કરવું અલ્લાહને બહુ પસંદ છે. પાણીની પ્યાસ હોય તો પાણીની સબીલ, ઇલ્મની પ્યાસ લોકોને હોય તો ઇલ્મની પ્યાસ બુઝાવવા માટે પાણીની બંદોબસ્ત કરવો, ઇલ્મ માટે બંદોબસ્ત કરવો અલ્લાહને બહુ પસંદ છે, અલ્લાહ બહુ પસંદ કરે છે. પછી ફરમાયું કે અલ્લાહના નબી, ક્યારેક ક્યારેક આજે તમે મારો મહેલ જોવો છો, પેલેસ તમે જોવો છો, આ બધી ફેસિલિટીઝ જે અલ્લાહે મને આપી છે તમે જોવો છો, ક્યારેક ક્યારેક હું બહારે નીકળું, હું મારી લેંગ્વેજમાં કહું, ફ્રેશ એર માટે. જન્નતની એર તો ફ્રેશ જ છે, ખાલી કહું છું તમને, જન્નતમાં એવું જો કાંઈ પોલ્યુશન કે એવું કાંઈ છે જ નહીં, પણ ખાલી બહારે નીકળું હું વોકિંગ માટે, જે પણ આપણે કહીએ, હું બહારે જ્યારે નીકળું તો મેં એક વસ્તુ નોટિસ કરી છે. તો આપે ફરમાયું શું? તો ફરમાયું કે હું જ્યારે બહારે નીકળું મારા પેલેસમાંથી, તો બંને બાજુ જે છે, બે સાઈડમાં જે છે ફરિશ્તાઓ ઊભા હોય, બે સાઈડમાં, અને વચમાંથી હું પાસ થાઉં. બધાએ ફરિશ્તા જે છે આટલી મારી રિસ્પેક્ટ કરે કે બે સાઈડના ફરિશ્તા જે છે પોતાના સર જે છે એ મારા માટે આમ નમાવે, બાવ કરે મને. અને જ્યારે હું વટાવું તો એકબીજાને કહેતા હોય, આ માણસ કેટલો ખુશકિસ્મત છે, કેટલો લકી છે કે દુનિયામાં હતો તો અલી ઇબ્ને અબી તાલિબથી મોહબ્બત કરતો હતો. આ જન્નતમાં જે અલ્લાહને સૌ કરતા વધારે અમલ પસંદ છે એ છે તમારા ભાઈ અમીરુલ મોમિનીન અલી ઇબ્ન અબી તાલિબ અલેહિ સલાતુ વસલામની મોહબ્બત. અલ્લાહુમ્મ સલ્લા અલા મુહમ્મદ વ આલા મુહમ્મદ. અલ્લાહ એ અમલને બહુ પસંદ કરે છે કે જેમાં મોહબ્બતે અલી હોય, મોહબ્બતે અલી અલ્લાહ જે છે બહુ પસંદ કરે છે. હવે તમે જો શા માટે પસંદ કરે છે અલ્લાહ, એક રીઝન છે. એનું રીઝન એ છે કે તમે અલીથી મોહબ્બત કરશો તો ઓટોમેટિકલી તમારી જિંદગી જે છે અલ્લાહની રહેમત ઉપર જે છે યકીન કરવા મળશે. તમારી જિંદગીમાં અલ્લાહની રહેમત ઉપર યકીન આવશે. પછી તમે કદી એમ નહીં કહો અલ્લાહ મર્સીફુલ છે તો રોઝા કેમ વાજિબ કર્યા, અલ્લાહ મર્સીફુલ છે તો હજ કેમ વાજિબ કર્યો, અલ્લાહ મર્સીફુલ છે તો આ કેમ છે ને આ કેમ છે. નહીં, રહેમત ઉપર તમને યકીન થઈ જશે, તમારા માટે દીન જે છે એ ઝહેમત નહીં હોય, જરૂરત તમે સમજશો. એને દીનને અલ્લાહની રહેમતને લોકોને સમજાવવા માટે, જેથી લોકો અલ્લાહની રહેમત ઉપર ઈમાન રાખીને અલ્લાહની રહેમતને સમજે અને એકબીજાની સાથે રહેમતનો વર્તાવ કરે. આ દિવસો જે છે જે આપણે યાદ મનાવીએ છીએ એ કુરબાનીની યાદ છે, જે લોકોએ દીન અને અલ્લાહની રહેમતને બચાવવા માટે આટલી મોટી કુરબાની આપી, આટલી મોટી. આપણું ફરઝન જ્યારે નાનો હોય તો એક જુદી જાતની મા બાપની દિલમાં મોહબ્બત હોય છે, જુદી જાતની. સમજદાર થાય, જવાન થાય તો એક અલગ મોહબ્બત હોય છે, અલગ.
સેમ ફિલિંગ અને સેમ મોહબ્બત જે છે મૌલા હુસૈનના દિલમાં અલી અકબર માટે પણ હતી. અલી અકબર નાના હતા, મોહબ્બત હતી. અલી અકબર જવાન થયા, જવાન ફરજંદને લોકોને અલ્લાહના દીન ઉપર ઈમાન અને સમાજ અને સોસાયટીમાં અલ્લાહની રહેમતની વાતો, અલ્લાહની રહેમત ઉપર ઈમાન રાખીને એકબીજાની સાથે રહેમતનો વર્તાવ કરવા માટે હુસૈન ઇબ્ને અલીએ ફક્ત કુરબાની નથી આપી, અલી અકબર જેવા જવાન ફરજંદની કુરબાની આપી છે. 11મી મુહર્રમ લાશાઓ બધા જમીન ઉપર પડ્યા છે, કોઈ દફન કરવા વાળું નહીં. ઇન્સાન માટે કેવી મુસીબત હોય છે, કેવી મુસીબત. શિમર જે છે સવારીઓ લઈને આવ્યો, એ ઝૈનબ ચાલો સવાર થઈ જાઓ. આપે ફરમાયું કે નહીં, તું દૂર ચાલ્યો જા, આજે હું બધાને સવાર કરીશ. એક એક બીબીને ઝૈનબે કુબરા સવાર કરે છે. અને પછી જ્યારે એકલા રહી ગયા તો નહેરે ફુરાતનો રુખ કરે છે. અબ્બાસ, મને હજી સુધી યાદ છે, મદીનાથી મારી સવારી ચાલી તો તમે મને સવાર કરવા વાળા હતા. એ અલી અકબર, તમે મારો હાથ પકડ્યો હતો. એ ભાઈ હસન હુસૈન, તમે પણ મારી સવારીની બાજુમાં હતા. આજે ઝૈનબ એકલા છે. પછી મૌલા સજ્જાદની પાસે જાય છે, કે છે સજ્જાદ, તમે ઇમામે વક્ત છો, તમે ખુદાની હુજ્જત છો, તમને એક સવાલ મારે કરવું છે. હું ક્યારેની જોઉં છું, ક્યારે જોઉં છું કે આ જાનવરો જે છે, ઊંટ જે છે, એ એકબીજાના સાથે સામે મોઢું લઈને કંઈક વાત કરે છે. તમે હુજ્જતે ખુદા છો, આ શું વાત કરે છે જાનવરો? તો કે મૌલા સજ્જાદ રોવા લાગે, તો કે ફૂફી અમ્મા, આ જાનવરો એકબીજાને કોઈ છે, એકબીજાને કહે છે ધીરે ધીરે ચાલજો. એમ ના થાય કે આ યતીમ બચ્ચાઓ અમારી પુષ્ટ ઉપરથી જમીન ઉપર આવી જાય. બસ એક વખત ઝૈનબનું દિલ ભરાઈ ગયું. એ અલ્લાહ, જાનવરોના દિલમાં મહોબ્બત છે, આ ઇન્સાનોના દિલમાં અમારા માટે મહોબ્બત નથી. જે હું તમને સંભળાવવા માંગુ છું, જ્યારે કુફામાં કાફલો પહોંચે છે, ઇન્સાન કોઈ સમાજમાં રહેતો હોય, એ સમાજમાં એની આટલી ઇજ્જત હોય, આટલી ઇજ્જત હોય, એ આવે તો માણસો ઊભા થઈ જાય, લોકો એને સલામ કરે, લોકો એની સર્વિસ માટે જે છે બેચેન હોય. અને એ જ સમાજમાં એક એવો દિવસ આવે કે લોકો એને પથ્થર મારે. બહુ મુશ્કેલ હોય છે બરદાશ્ત કરવું. ઝૈનબ કુફામાં શહેજાદી બનીને આવ્યા હતા. ક્યાં ઝૈનબની શહેજાદી, કુફાની શહેજાદી. આજે જ્યારે ઝૈનબ કુફામાં આવ્યા છે, લોકો પથ્થર મારે છે, અસ્તગફિરુલ્લાહ, લાનત કરે છે, લાનત. જનાબ ઝૈનબ કે છે, ઓર તો બાલકનીઝ ઉપર બેઠેલી હતી, કહેવામાં આવ્યું હતું કે યઝીદ ઉપર અમુક એવા લોકોએ જંગ કરી છે જે મુસલમાન હતા નહીં, અમે એ મર્દોને જે છે કત્લ કર્યા છે અને એની ઔરતોને અમે કેદી બનાવીને લાવ્યા છે, ચાલો બધાએ જોવા માટે ચાલો. એટલે હરમ કેદી છે, લોકો તમાશો જોવા માટે આવ્યા છે. ઔરતો નવા નવા કપડાં પહેરીને બાલકનીઝમાં બેઠી છે, લોકો જે છે નવા કપડાં પહેરીને આ જોવા માટે, આ મંજર જોવા માટે આવ્યા છે. આટલામાં શહીદોના સર આવવા મળ્યા, એક એક સર આવે છે. આટલામાં મૌલા હુસૈનનું સર આવ્યું, નોકે નેઝા ઉપર સર છે, ઔરતો જોવે છે. તમને ખબર છે ઔરતોની એક સિફત હોય છે, જે મંજર જોવે તો એના પર ચર્ચા જરૂર કરે. મૌલા હુસૈનનું સર આવ્યું, પેશાની ઉપર સજદાનું નિશાન છે, દાઢીમાં ધૂળ લાગેલી છે, ગરદનમાંથી જે રગ કપાયેલી છે, લોહી ટપકે છે, લોહી. ઔરતો જોઈને બેચેન થઈ જાય છે, એકબીજાને કહે છે અમને તો કહેવામાં આવ્યું કે આ મુસલમાન નથી,
પણ જુઓ તો ખરા કેવું પેશાની ઉપર સજદાનો નિશાન છે, કેવું નૂર નીકળી રહ્યું છે. અને એકબીજાને કહે છે, જો આ મુસલમાન નહીં તો દુનિયામાં કોઈ પણ મુસલમાન નથી. આ બધી વાતો કરતી હતી ઔરતો, એટલામાં અલી અકબરનું નોકે નેઝા ઉપર સર આવ્યું. અલી અકબરનું સર આવ્યું, ઔરતો બધી ઊભી થઈ જાય છે, એકબીજાને ગભરાઈને કહે છે, એ બીબીઓ દુઆ માટે હાથ ઉઠાવો, આપણે દુઆ કરીએ. જ્યારે આ જવાન મારવામાં આવ્યો હોય, કત્લ કરવામાં આવ્યો હોય, એની માં જીવતી ન હોય, એની માં જીવતી ન હોય, ઝૈનબના કાનોમાં આવાજ ગઈ, અરે એમ ન કહો, હજી સુધી ઝૈનબ જીવતી છે, મેં મારા અકબરને મારા હુસૈન ઉપર કુરબાન કરી દીધો. અલા લઅનતુલ્લાહ અલલ કૌમિલ ઝાલિમીન وسيعلم الذين ظلموا اي منقلب ينقلبون. معبود تاري بارگاہ ما واسطو چھے محمد علی محمد علیہ الصلوۃ والسلام شہداء کربلا یتیمان کربلا اسیران کربلا نو واسطو معبود پروردگار ہماری عبادت نے تاری بارگاہ ما قبول فرماؤ. ہمارا دلوں ما ہمارا بچہ نا دلوں ما ہماری نسل نا دلوں ما મોહબ્બત હુસૈન ઇબ્ને અલીમાં વધારો ફરમાવો. અમે દુનિયામાં રહીએ તો હુસૈન હુસૈન કરીને રહીએ, દુનિયાથી જઈએ તો હુસૈન હુસૈન કરતા જઈએ. કયામતના દિવસે જ્યારે અમને કબરોથી ઉઠાવવામાં આવે તો અમારી જબાન ઉપર હુસૈન ઇબ્ને અલીનું નામ હોય. પરવરદિગારા અમારા મરહુમીનને મગફરત ફરમાવ, એની કબરો ઉપર તારી રહેમતોનો નુઝુલ ફરમાવ. માબૂદ દુનિયામાં શિયાને હૈદર કરાર મૌલા હુસૈનના આઝાદાર જ્યાં પણ હોય તેઓની ઇજ્જત આબરૂ જાનમાલની હિફાજત ફરમાવો. માબૂદ દુનિયા ઝુલ્મથી ભરાઈ ગઈ છે, દરેક જગ્યા ઉપર ઝુલ્મ છે, ઇન્સાનિયતનો કત્લ થાય છે. આજે ઇન્સાનનું લોહી પાણી કરતાં પણ વધારે સસ્તું થઈ ગયું છે. એ પરવરદિગાર તારી બારગાહમાં દુઆ છે, ظلم અને ઝાલમીનને ખતમ કરવા માટે અમારા જમાનાના ઇમામના ઝહૂરમાં જલ્દી ફરમાવો. અમને અમારા મૌલાની આવાઝ પર લબ્બૈક કહેવાની તૌફીક عطا ફરમાવો. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અન્તસ સમીઉલ અલીમ.